दीदी खे त एतिरो खाण आहे न अलॻि अलॻि विषयनि जो કે જેટલો વિષય રખાને એટલો ઘટ है। આ મંચથી એમણે અમારા પદ્મશ્રી ડૉક્ટર વિષ્ણુ પંડ્યાજી અને માયાબેનના પ્રયત્નથી સીએમ સાહેબને પણ 2-3 વખત મળવાનું થયું, પણ અમારા આખા ગુજરાતમાં સાહેબ જેમ નાગપુરમાં જે છે 100 એકડ જમીન જે છે કુકરેજાજીએ પાસ કરાવી છે। 100 એકડ જમીનમાં લગભગ 125 કરોડના બજેટ ઉપર ગવર્મેન્ટ ઓફ મહારાષ્ટ્ર 125 કરોડના બજેટ ઉપર સાહેબ ત્યાં જે છે એક અદ્યતન સિંધી સંસ્કૃતિ ભવન ત્યાં બનાવવાનો અને એ બનાવવાનો નિર્ણય કર્યું છે। કુકરેજાજી વધારે એમાં કહેશે, પણ અમારા ગુજરાતમાં પણ એવું કંઈક બને અને એના માટે એક જગ્યા ફાળવેલી છે। બધા પ્રયત્ન કરીને કરશું તો અમારા સિંધી સમાજની એક સાંસ્કૃતિક જે જોવાલાયક જગ્યા થશે અને કર્ણાવતી જે છે એ કેન્દ્ર છે આખા ગુજરાતનું, તો એના માટે પ્રયત્નશીલ અમે આપના પાસે જે અપેક્ષા જે છે જેમ આપ સહયોગ કરતા રહેશો। मां तव्हां असांजा NCPCL जा वाइस चेयरमैन आदरणीय श्री घनश्याम कुकरेजा जी जो एतिरो व्यस्तता हूंदो आहे, मूंखे चवंदा आहिनि भई तूं महीने में 12-13 ॾींहं घुमी थो, पर पाण 18 खां 20 ॾींहं टूर ते हूंदा आहिनि सिंधी समाज जे कम सां, त उहे बि अॼु ते ख़ासि टाइम कढी करे आया आहिनि। ऐं मां श्री घनश्याम कुकरेजा जी खे रिक्वेस्ट कंदुमि कि कृपया अचनि ऐं पंहिंजो मार्गदर्शन ॾियनि। हिननि जो सॼो परिवार पाण लाइव ॾिठोसीं, वॾाई त पाण तव्हां न करे सघूं, पर नंढे हूंदे खां स्वयं सेवक भाव तरीक़े कार्य कयूं। जॾहिं कुझु बि न हो साईं, 1977 में तव्हांजा भाउ सांसद जी इलेक्शन लड़िया हुआ, 1999 में तंहिं टाइम ते कंहिं सिंधी खे मेंबर ऑफ पार्लियामेंट जी जेका टिकट मिली, मां हिन छोकिरे जी शादी में ॾिठो त साहिब બહુ પારિવારિક છે। દેવેન્દ્ર ફર્નાન્ડિસ હોય કે નીતિન ગડકરી હોય, એમને પણ જે છે એ એમનો પરિવાર જે છે રાજકારણમાં સ્વયંસેવક તરીકે આગળ લઈ આવ્યા એવા શ્રી ઘનશ્યામ કુકરેજાજી આજે અમારા વચ્ચે છે। मां तव्हां उन्हनि खे नेंड ॾींदुमि, अचनि ऐं पंहिंजो मार्गदर्शन ॾियनि। श्री घनश्याम कुकरेजाजी। सभई चवंदा जय झूलेलाल, जय झूलेलाल। जेको चवंदो झूलेलाल लाल जा जाटी सभई चओ। सभ खां पहिरियों भगवान झूलेलाल जे चरणनि में नमन थो करियां। चवंदा आहिनि ज़िंदह सांस जबान रहंदी त उहो जहान बि ज़िंदा। सिर खणी चओ, फ़ख़्र सां चओ त मां सिंधी आहियां। जिथे बि सिंधी गॾिजे पाण में सिंधीअ में ॻाल्हाए, इहो ई मां तव्हां सां निवेदन करण लाइ आयो आहियां। मूंखे पूर्व में दादा दादी मायाबेन डॉक्टर मायाबेन कोडनानी विषय तव्हांजे साम्हूं रखियो। मां थोरो सो उन खां थोरो पोइ ते वञी करे ॻाल्हाईंदुमि। व्यासपीठ ते विराजमान असांजा अॼु जा सदर जेके आहिनि डॉक्टर श्री पंड्या जी ऐं डॉक्टर मायाबेन कोडनानी, श्री मुकेश जी लखवानी, श्रीमती रेणुबेन तलरेजा, श्रीमती अंजना ऐं श्रीमती विष्णी इसरानी जी, उपस्थित सभई मुंहिंजा भाउर भेनरो ऐं पहिरीं मुंहिंजा नंढा वॾा ॿार, तव्हां सभिनी खे नागपुर मां आयो आहियां, सभिनी खे नमस्कार। 1947 जे पार्टीशन खां पोइ सिंधी समाज जंहिंमहिल हिते आई त तंहिंमहिल उन्हनि खे ईअं चवंदा त हिकिड़ी माला जेकॾहिं मोतीअ जी टुटी पए त दाणो दाणो थी वेंदी आहे। अहिड़े नमूने असांजा सिंधी भाउर जेके आहिनि उहे पूरे देश में फैलिजी विया। के गुजरात में आया, के राजस्थान में, के महाराष्ट्र में, के मध्य प्रदेश में, के साउथ में, ऐं कुझु माण्हू असांजा विदेश में बि विया। इन जेको जंहिं प्रदेश में वियो लॻभॻि उतां जो ई वासी थी वियो। के गुजरात में आया त गुजरात जी उन्हनि खे सभ्यता संस्कृति अची वई। पंहिंजे जेकॾहिं घरनि में कुझु सब्जी पिया ठाहिनि त उन में बि थोरो मिठो पिया विझनि। त जेका असांजी सिंधी संस्कृति हुई उहा धीरे धीरे माण्हू भुलिजी रहिया। के मध्य प्रदेश में चओ, किथे बि चओ, उतां जी भाषा हिंदी ॻाल्हाइणु लॻा, के साउथ में साउथी भाषा ॻाल्हाइणु लॻा। तॾहिं उन वक़्त में असांजा जेके वॾड़ा हुया, उन वक़्त जेके मार्गदर्शक हुया, त उन्हनि खे ईअं लॻणु लॻो त भई असांखे काई त बि अहिड़ी का संस्था जेका अखिल भारतीय स्तर ते हुजे
ऐं सभिनी सिंधियुनि खे हिकिड़े प्लेटफॉर्म ते वठी अचे। उहा संस्था हुई भारतीय सिंध सभा, ऐं हिकिड़े प्लेटफॉर्म ते वठी ऐं सिंधियुनि जूं जेके तकलीफ़ूं आहिनि उन्हनि सभिनी जूं जंहिं बि प्रकार जी तकलीफ़ूं हुजनि, सरकार सां वञिणो हुजे या पंहिंजी ताक़त ॾेखारणी हुजे या कंहिं महिल वक़्तु पए त असांखे सरकार जे साम्हूं बि हिकिड़ो ॾेखारणु खपे त भई असांजी यूनिटी केतिरी आहे। इन प्रकार जी संस्था जे माध्यम सां असां हीउ कार्य शुरू कयोसीं ऐं अॼु पूरे देश भर में असांजूं 300 शाखाऊं बि आहिनि ऐं पूरे देश में हिकिड़ो ई असांजो उद्देश्य आहे त भाषा असांजी कीअं क़ाइमु रहे। दीदी असांखे ॿुधायो त भई भाषा त असांखे क़ाइमु रखणी आहे, पर हुन सां गॾु जेका आहे सभ्यता संस्कृति बि पाण खे क़ाइमु रखणी आहे। मूंखे यादि आहे त वेझड़ में डिस्कवरी में ॾेखारियऊं त पुराणे में पुराणियूं जेके सभ्यताऊं हुयूं उन्हनि में हिकु सभ्यता इजिप्ती हुई, रोमन हुई, अहिड़े नमूने सिंधु सभ्यता बि हुई जंहिंजो पूरो चित्रण उन्हनि ॾेखारियो त भई सिंधु सभ्यता जेका आहे 5000 साल खां बि पुराणी हिकु सभ्यता आहे जंहिंजो मोहन जो दड़ो ऐं उनजो प्रतीक आहे। बिना कंहिं पंखनि जे हवा कीअं रहे थी, बिना कंहिं इलेक्ट्रिसिटी लाइट कीअं रहे थी, घर कीअं ठहियल आहिनि। चवंदा आहिनि त जेके घर ठहियल हुया उहे वास्तु जे हिसाब सां हुया। वास्तु बि जेको देन आहे उहा सिंधूअ जी देन आहे। चवंदा आहिनि त हिन देश जो नालो जेको हुयो उहो सिंधु हो। जंहिंमहिल फारसी हिते आया त उहे न पिया चई सघनि त उहे सिंधु सिंधु न चई करे हिंदू हिंदू चवणु लॻा। सिंधु मां थी वियो सिंधु मां थी वियो हिंदू ऐं हिंदूअ मां ठहियो हिंदुस्तान। हिन देश जो जेको नालो आहे उहा बि असांजी देन आहे। असांखे गर्व थियणु खपे असां हुन देश जा वासी आहियूं जेको हिन देश जो नालो बि जेको आहे उहो असांजे नाले सां आहे। हींअर विजय में ॾिसो त सिंध जेको हींअर पंडुबी आई उनजो नालो बि हुयो सिंधु वीर। आख़िर छो हुयो भई सिंधु जेका उहा सभ्यता आहे, कोई याने सिंधु देश सां रूबरू कोन्हे, हीअ सभ्यता आहे। उन सभ्यता जे नाले सां प्रधानमंत्री मोदीअ बि हींअर जेको नालो रखियो उहो रखियईं सिंधु वीर। इहो असांजे लाइ गर्व जहिड़ी ॻाल्हि हुअणु खपे। पर तकलीफ़ कहिड़ी अचे थी पई त भई असांखे ॿिया माण्हू त सम्झी चुका आहिनि त भई हे केरु आहिनि, पर असां पाण जेके आहियूं उहे पंहिंजो पाण खे न सम्झी सघिया आहियूं। ऐं चवंदा आहिनि त भई हीअं भई मुरझाए करे के माण्हू वेठो हुजे त भई मूंखे पंहिंजी भाषा न ॻाल्हाइणी आहे, पंहिंजी सभ्यता न ॾिसणी आहे। पर जॾहिं पूरो विश्व तव्हांखे क़बूल थो करे त भई तव्हां उहे उन सभ्यता वारिस आहियो जेका विश्व में सभिनी खां पुराणे में पुराणी सभ्यता आहे। उन वक़्त में जॾहिं माण्हुनि खे कोई कपिड़नि पाइण जो बि पूरो अकुलु न हुयो त असां वटि सभु कुझु हुयो, मार्केट हुयो, दुकान हुया, कपिड़ा हुया। तव्हां ॾिसंदो त हिकिड़ी पिक्चर जेका आई मोहन जो दड़ो उहा बि तव्हां ॾिठी हूंदी त उन में बि असांजी सभ्यता ई ॾेखारी वई आहे। ऐं आख़िरीअ में जेका बाढ़ अचे थी पई उन बाढ़ सां ई असांजो जेको आहे इहो जेको मोहन जो दड़ो आहे सिंधु जेका आहे उते सभ्यता समाप्त थी वई आहे। अॼु मोहन जो दड़े जे रूप में अॼु पाकिस्तान में आहे। असांखे पूरो विश्व पियो थो ॾिसे त भई असां हेॾी वॾी ऊची सभ्यता जा वारिस आहियूं, पर पाण पंहिंजे घरनि में पंहिंजे ॿारनि सां सिंधीअ में कान था ॻाल्हायूं। जंहिंजे बि घर में वञूं त उहे पाण सां या त हिंदीअ में थो ॻाल्हाए या वरी बम्बई में अंग्रेज़ी में था ॻाल्हाइनि। हाणे उन्हनि खे इहा सम्झ में नथी अचे ॻाल्हि त भॻवानु जॾहिं असांखे सिंधु माता जे कोख मां पैदा कयो आहे त असां केरु आहियूं जे पंहिंजे पाण खे असां सिंधी न सम्झूं या असां सिंधी चवण में फ़ख़ुरु न महसूसु कयूं। असां जॾहिं ईश्वर असांखे चयो आहे त भई असां तव्हां सिंधी माता जे कोख मां पैदा थिया आहियो। ऐं ॿियो चवंदा आहिनि त भई जेकॾहिं ॿारु हिकु आहे त उहो 5 भाषाऊं सिखी सघंदो आहे। हुन 5 भाषाउनि में हुनजो दिमाग़ जेको आहे एतिरो आहे जे 5 भाषाऊं सिखी सघे। पर असां पंहिंजे ॿार खे 2-3 भाषाउनि में ई सेखारे करे पूरो था कयूं भई न पोइ तव्हां वटि त पोइ बि गुजराती आहे जे 3 भाषाऊं ॿारु सिखे थो पियो। असां वटि जेके आहिनि उहे 2 भाषाऊं ॿारु सिखे थो, हिंदी सिखे थो ऐं इंग्लिश सिखे थो, ॿी काई भाषा सिखे ई कान थो। जॾहिं ॿार जो जेको दिमाग़ 5 भाषाउनि जे जेतिरे सिखणु जहिड़ो आहे त असांजे 2 भाषाऊं 3 भाषाऊं सिखाए करे उनजो दिमाग़ जेको आहे एतिरो ब्लॉक था करे छॾियूं, हुनखे अॻिते वधण में तकलीफ़ थी रही आहे। इहो कोई नथो सम्झे पियो त ॿार खे जेकॾहिं 5 भाषाऊं सेखारबियूं त हुनजो दिमाग़ बि जेको आहे ओतिरो खुलंदो। असांखे पंहिंजे ॿारनि खे गर्व सां इहो सेखारणु खपे। आहियूं त अॼु जंहिं प्रोग्राम में आया आहियूं उहे प्रोग्राम जेको आहे रीति रिवाज असांजा कीअं आहिनि,
उहे पंहिंजे ॿारनि खे कीअं ॿुधाइजनि। चवंदा आहिनि त भई जेकॾहिं सचपच में कोई सिंधी परिवार सुठे नमूने सां पंहिंजे घर में रहणु चाहे थो त उनखे पंहिंजे ॿारनि सां घटि में घटि हफ़्ते में हिकु ॾींहुं, खाइणु त रोज़ ई खपे, हफ़्ते में हिकु ॾींहुं पंहिंजे ॿारनि सां गॾु रोटी खाए ऐं उनखे पंहिंजे परिवार ऐं सिंधियत जे बारे में ॿुधाइणु खपे त असां कहिड़ी तकलीफ़ुनि सां हिते आया आहियूं। जंहिं तकलीफ़ुनि सां असां आया आहियूं जेसिताईं असांजे ॿारनि खे ख़बर न पवंदी त उन्हनि खे लॻे थो पियो जेके पैसा आहिनि इन सां मौज मस्ती करणी आहे, इन जे अलावा कुझु कान्हे को। हुनखे जेकॾहिं तव्हां ॿुधाईंदव त भई अहिड़ी तकलीफ़ुनि सां असां हिते आया आहियूं ऐं उहे कहाणियूं जेकॾहिं उनखे ॿुधाईंदा, आखाणी चइजे सिंधीअ में, जेकॾहिं उहे ॿुधाईंदासीं त उन्हनि खे बि गर्व महसूसु थींदो त असांजा वॾा जेके आहिनि इहे आहिनि। ऐं जेके ॿार जेके जवान आहिनि असांखे उन्हनि जे अनुरूप कार्यक्रम करणा पवंदा, तॾहिं ॿार असांजो अट्रैक्ट थींदो। न त तव्हां ख़ाली एतिरो ई ॿुधाईंदा रहंदव त भई सिंधी जे बारे में उनखे उनजे अनुरूप जेके कार्यक्रम आहिनि देशभक्ति सां जेकॾहिं स्टेज जो कार्यक्रम तव्हां सुठे नमूने कंदव, मां त पूरे देश में वेंदो आहियां त ॾिसण में ईंदो आहे त माण्हू कमु तमामु सुठे नमूने सां स्टेज जा कार्यक्रम जेके आहिनि देशभक्ति जा जेके पोइ तो गीत हलंदो आहे उनजे पुठियां ॿार जेके डांस कंदा आहिनि त उन्हनि खे लॻंदो आहे त भई यार असांजा कोई सिंधी गीत आहिनि ऐं उन ते बि असां डांस करे सघंदा आहियूं। या अलॻि अलॻि प्रकार जा खेल कूद जेके आहिनि उहे बि पाण खे कराए करे ॿारनि खे अट्रैक्ट करणु खपे। जेके क्रिकेट आहे, ॿिए काई आहे, अॼु जी नई टेक्नोलॉजी आहे, उनजे माध्यम सां सिंधी कीअं पढ़ाइजे, सिंधियत कीअं उनखे ख़बर हुअणु खपे। हालांकि यूट्यूब आहे हिन ते अॼुकल्ह सभु कुझु अची वियो आहे, हिन करे असांजी भेण छा चयईं त भई असांजी भाषा जेका आहे हाणे ख़तमु न थींदी। कंहिं वक़्त में इहो ख़तरो हूंदो हुयो त भई असांजी कंहिं वक़्त में भाषा न इहा हली वञे, पर जो असांजी भाषा कान वेंदी, भाषा खे क़ाइमु कीअं रखिजे उन प्रकार सां हीअ जेके स्टेज जा कार्यक्रम आहिनि इहे पाण कंदा रहंदासीं ऐं जेका नई पीढ़ी आहे उन्हनि खे पाण अट्रैक्ट कयूं। इहो मुंहिंजो तव्हां सभिनी सां निवेदन आहे त जेके हिते अॼु हेॾा जेका मां हाल फुल लॻो पिया त मूंखे लॻे थो भई हाणे परिवर्तन जेको आहे उहो अची रहियो आहे। पंहिंजी सभ्यता जेका आहे, संस्कृति जेका आहे उनखे क़ाइमु रखण जे लाइ तव्हां पंहिंजे परिवार में, पंहिंजे मिटनि माइटनि में, पंहिंजे दोस्तनि खे सभिनी खे हिकु कार्यक्रम जे माध्यम सां इहो करे ॾेखारियो। इहा मुंहिंजी तव्हां सां निवेदन आहे। तव्हां हिते मूंखे घुरायो, ॻाल्हाइण जो मौक़ो बि ॾिनो, तव्हां सभिनी जो मां धन्यवाद थो कयां। मुकेश भाई हिकिड़ी ॻाल्हि कई त भई महाराष्ट्र जे अंदरि असांजे महाराष्ट्र सरकार असांखे 5 एकड़ ज़मीन जेका ॾिनी आहे ऐं 118 करोड़ रुपया उन्हनि पास कया आहिनि, उनजो असां सिंधू आर्ट गैलरी जे नाले सां उहो कार्य शुरू कंदासीं। हुन में लॻियल आहियूं। जल्दी ई असांजो नागपुर में जेको आहे इहो कार्यक्रम ॾिनो। असां विच में श्री विष्णु भाई पंड्या आयल आहिनि जेके हिन गुजरात सिंधी अकेडमी जा अध्यक्ष भी हैं। मैं उनसे भी निवेदन करूँगा कि इस प्रकार का एक बड़ा अच्छा हाल कोई कार्यक्रम के लिए अपने पास मिलना चाहिए, जिसकी बजट जो है वो गुजरात सरकार बहुत रिच गवर्नमेंट है। पूरे देश में लोगों को मालूम है कि गुजरात सरकार जो है एक बड़ी पैसे वाली सरकार है। मैं इसका कारण भी बताता हूँ आपको। देखिए बाकी पूरे स्टेट में जो मद्यपान है, दारू है, वह सब बहुत बड़ी रेवेन्यू जो होती है उनको वहाँ से आती है। कई स्टेट ने दारूबंदी की लेकिन फिर खोलनी पड़ी क्योंकि उसके बिना उनका काम नहीं चलता था। गुजरात सरकार एक ऐसी है कि यहाँ पर मद्यपान जो है, दारूबंदी है, उसके बावजूद भी इनके पास इतना पैसा है वो चाहे तो दुनिया की कोई भी चीज़ गुजरात में ला सकते हैं। तभी तो देश के प्रधानमंत्री जब चाइना का कोई प्रधानमंत्री आता है तो उसको यहाँ ले आते हैं, भाई चलो गुजरात हम दिखाएं, हम आपको डेजर्ट दिखाएं, वाइट रन दिखाएं। इतनी सारी है, रिच गवर्नमेंट है, इसके लिए 100 करोड़ रुपया तो उन्होंने हमारे लिए रखना चाहिए। मेरा उनसे निवेदन है। आप सभी का पुनः धन्यवाद। धन्यवाद। वाह साईं, खूब खूब धन्यवाद। अभी हम जो आज के मुख्य मेहमान हैं उनसे निवेदन करेंगे, फिर हम आज का जो हमारा जो दूसरा राउंड है हमारे परंपराएं 72 मिनट्स का जो है ऑडियो विजुअल रिकॉर्डिंग के साथ वो प्रस्तुत करेंगे। सब पार्टिसिपेंट पीछे रेडी हैं। यहाँ से मैं डॉक्टर पद्मश्री डॉक्टर विष्णु पंड्या से निवेदन करूँगा, कृपया आइए और हमें मार्गदर्शन दीजिए। हम वहीं पे आपको कुडलेस माइक साहब त्याग आप हाँ
એમને સાંભળવા એક લાવવું છે. આવો પધારો સાહેબ. ડૉક્ટર પદ્મશ્રી ડૉક્ટર વિષ્ણુ પંડ્યા, આપણે તાળીઓથી વધાવશું એમને. આદરણીય ઘનશ્યામજી, श्रीमती अरुणा जी, हमारी डॉक्टर मायाबेन, रेणु तलवेजा, श्रीमती अंजना हजारी, हमारे मित्र मुकेश भाई, गुजराती और सिंधी दोनों भाषाओं से जुड़े हमारे मित्र, सिंधी अकादमी नो हूँ अध्यक्ष छूँ. गुजराती साहित्य अकादमी नो तो छूँ ज. એટલે મને લાગે છે કે ગુજરાતીમાં બોલવું આટલું બધું સિંધીમાં સરસ મજાના વક્તવ્યો થયા. ઉત્સવનો એક ભાગ સાંસ્કૃતિક કાર્યક્રમ રીતે તમે કર્યો. સિંધીયતની અને ભારતીયતાની વિશેષતા જ આ છે કે આપણી જિંદગી ઉત્સવ, પ્રત્યેક ક્ષણે ઉત્સવ મનાવીએ છીએ. આપણો જીવન પોતે જ એક ઉત્સવ છે અને એના 16 સંસ્કારો, બાકી બધી સાંસ્કૃતિક આપણી કૃતિ પ્રકૃતિઓ એ જીવનનું એક દર્શન છે કે કેવળ આપણે કરીએ છીએ નામકરણને, યજ્ઞોપવીતને, એટલું નથી. એની પાછળનો એક વિશેષ અર્થ છે અને વિશેષ અર્થને કારણે આપણે આપણી સંસ્કૃતિ જીવંત છે. સિંધિયત કેવળ શબ્દ નથી, એક અભિયાન છે, એક આંદોલન છે, એક ઇતિહાસ છે. અને ઇતિહાસ સામાન્ય નથી, અસામાન્ય છે. ઇતિહાસ માત્ર વર્તમાનનો નથી, ભૂતકાળનો છે. ઇતિહાસ માત્ર વર્તમાન અને ભૂતકાળનો નથી, ભવિષ્યનો પણ છે. ક્યાંય પણ આપણે જઈએ અને કાર્યક્રમમાં પહેલાં આપણે રાષ્ટ્રગીત સાંભળીએ છીએ, બોલીએ છીએ. એમાં પણ સિંધ શબ્દ છે. રવિન્દ્રનાથ ટાગોરે જ્યારે રચી હતી એ રચના ત્યારથી ચાલે છે. હિન્દુસ્તાનનું વિભાજન થયા પછી પણ સિંધ આપણું છે એ પરિચય આ રાષ્ટ્રગીત આપે છે. માત્ર સિંધ નહીં, આખો ભારત, અખંડ ભારતની આપણી ઉપાસના છે. અને એમાં સિંધિયત બહુ મોટો ભાગ ભજવી શકે. એટલા માટે ભજવી શકે કે એની સંસ્કૃતિના જે લક્ષણો છે એના એ આખા ભારતના છે. 4 શબ્દો હું તમને કહીશ કે આપણે કઈ રીતે આપણો સમાજ, આપણો સમૂહ, આપણું વ્યક્તિત્વ, આપણું રાષ્ટ્ર, આપણો સમાજ કઈ રીતે જીવે છે. તો 4 શબ્દો આપણી પાસે વેદકાલથી અત્યાર સુધીના છે. સૌથી પહેલાં આપણે સંકલ્પ કરીએ છીએ. નવીન પર્વ કે લીએ નવીન પ્રાણ ચાહીએ. આ સંકલ્પ એકવાર કરીએ છીએ કે અમારે આટલું કરવું છે, આ કરવું છે, શુભાશયથી કરવું છે, સિદ્ધિ પ્રાપ્ત કરવી છે, જનકલ્યાણ કરવું છે, વૈશ્વિક કલ્યાણ કરવું છે. તો સંકલ્પ કરીશું, પણ તો એકલા સંકલ્પથી ચાલશે નહીં. સંકલ્પની સાથે સામંજસ્ય પણ જોઈશે, સંવાદ પણ જોઈશે, ડાયલોગ્સ, દિલથી દિલ, હૃદયથી હૃદય, વાતથી, મનથી મન, એકબીજાની સાથે સહનવ ભુનકતું સહવીર્યમ કરવા વહય. તો સાથે રહેવું પડશે, સામંજસ્ય ઊભું કરવું પડશે. વિખવાદ નહીં, વિવાદ નહીં, વિતંડાવાદ નહીં, વિભાજન નહીં.
જે આજની આવશ્યકતા છે, કે જે વિખવાદ આખા દેશમાં પેદા થઈ રહ્યો છે કેટલાક અસામાજિક અને અરાષ્ટ્રીય તત્વો દ્વારા, એને પૂરેપૂરી પહેચાન કરીને એને જડબાતોડ જવાબ આપણી સંસ્કૃતિ આપવાનો છે. એટલે સંકલ્પ જોશે, સામંજસ્ય જોશે, સંવાદ જોશે, સંઘર્ષ પણ અનિવાર્ય છે. એકલા સંવાદથી ચાલતું નથી, સંઘર્ષ કરવો પડે છે સાહેબ. કુરુક્ષેત્રમાં અર્જુને અને કૃષ્ણે સંઘર્ષ ન કર્યો હોત તો આ દેશની શું હાલત થાત? રાજા દાહિરે જે રીતે ઇસ્લામિક આક્રમણનો જડબાતોડ જવાબ આપ્યો, એટલા માટે આપણે દાહિરને યાદ કરીએ છીએ, આક્રમકોને યાદ કરતા નથી. તો આ સંઘર્ષ જોઈશે. એટલે સંકલ્પ, સંવાદ, સંઘર્ષ, સમન્વય, 4 સ થયા અને એમાંથી આપણને પ્રાપ્ત થાય છે 5મો સ એટલે સિદ્ધિનું શિખર. ભારત સિદ્ધિના શિખર સુધી પહોંચી રહ્યું છે, પહોંચશે. અને એમાં સિંધિયતનો બહુ મહત્ત્વનો ફાળો છે. સંસ્કૃતિ જ છે સાહેબ. અહીં વેદકાલીન ઋચાઓ થઈ. પાતંજલિથી માંડીને અનેક ઋષિવર્યો આ સિંધુ નદીના કિનારે ભારતીય સંસ્કૃતિના ઉદ્ગાતા બન્યા. આપણા જીવનના સર્વસ્વ અને સમગ્રપણે જે સંસ્કારો છે એનું પોષણ વેદકાલીનમાં થયું. 5000, 6000, 7000 વર્ષો પહેલાં થયું છે. આપણે કાંઈ એકલા અટુલા અત્યારના વર્તમાનના પૂતળાઓ નથી, આઇસોલેશન નથી, એક પરંપરા છે. અને એ પરંપરાને કારણે આપણે સિંધિયતે પોતાનું માન જાળવ્યું છે, પોતાની અસ્મિતા જાળવી છે. અને એ અસ્મિતામાં સંઘર્ષ બહુ મહત્ત્વનો છે. હું જાણું છું કે સિંધ અને સિંધી ભાઈઓએ, બહેનોએ, માતાઓએ, દીકરીઓએ, દીકરાઓએ જે વિભાજનની વેદના વેઠી છે, એ વેદના બહુ ઓછી ભારતીય પ્રજાએ વેઠી છે. 1970માં એક પત્રકાર તરીકે બનાસકાંઠામાં સત્યાગ્રહ થયો હતો. સત્યાગ્રહ એ થયો હતો કે સિંધનું નગર પાર કર, થર પાર કર. તમારામાંના કેટલાક તો એને જાણતા હશો, કેટલાક ત્યાં જન્મ્યા હશો, કેટલાકે જોયું હશે, કેટલાકે નહીં જોયું હોય. તો નગર પારકર, થર પારકરમાં ભારતીય સેનાએ પરાક્રમપૂર્વક બીજા યુદ્ધમાં પાકિસ્તાન સાથેના એ આખો પ્રદેશ જીતી લીધો હતો. અને ભારત સરકારે ઇન્દિરા ભુટ્ટો કરાર હેઠળ એ પાછું એને ભૂદાન કરી દેવાનું નક્કી કર્યું હતું. પાછું આપી દો. એની સામેનો જે સત્યાગ્રહ થયો, ડૉક્ટર ભાઈ મહાવીર એના નેતૃત્વમાં હતા. તમે જો ગુજરાતનો નકશો જાણતા હો તો બનાસકાંઠાથી પેલા સુઈ ગામ આવે, અને સુઈ ગામમાં એ વખતે શરણાર્થીઓની શિબિર હતી. સિંધથી આવ્યા હતા, નગર પારકરથી આવ્યા હતા, રણ પાર કરીને આવ્યા હતા. વચ્ચે કેટલાય મૃત્યુ પામ્યા હતા, કેટલાય રોગચાળાના શિકાર બન્યા હતા. પડતા આખડતા આ લોકો શરણાર્થી તરીકે ત્યાં આવ્યા હતા. આજે જે નાગરિકતા બિલનો વિરોધ થઈ રહ્યો છે, એ બધાએ સમજવું પડશે કે અમે જે અમારા શરણાર્થીઓ છે એનું સ્વાગત કરવા માગીએ છીએ. એ શરણાર્થી નથી, એ પુરુષાર્થી છે. તો એ છાવણી હતી, એ છાવણી મેં જોઈ છે. અને પછી ત્યાંથી સત્યાગ્રહ શરૂ થયો. સુઈગામથી એક જલોયા નામનું આપણી સરહદનું છેલ્લું ગામ આવે છે, નાનકડું ગામ છે. એટલું ગરીબ ગામ છે કે ત્યાંના લોકો લીમડો અને બાકી વૃક્ષોમાંના ગુંદરને કાઢીને એનો વ્યવસાય કરીને જીવતા હતા. આજે કદાચ પરિસ્થિતિ ખરાબ અલગ હશે. આ જલોયાથી છેક નગર પારકર, થર પારકર જવાય છે. જવાય છે શબ્દ તો સીધો સાદો છે.
પણ રણ છે ત્યાં, અને એ રણ એવું છે કે વચ્ચે નળાબેટ આવે છે એટલા પૂરતું, પણ બાકી રણમાં તમે જો ભૂલા પડો, ઉનાળામાં ભૂલા પડો તો હાથ વેચ છેટું મોત મળે. અને ઉનાળો હતો, બધા નીકળ્યા, એક પછી એક ભાઈ મહાવીર, બાકી 100 જેટલા સત્યાગ્રહીઓ હતા, કચ્છમાંથી પણ કેટલાક હતા, બધા છૂટા છવાયા નીકળતા ગયા. શરૂઆતમાં કંઈ લાગ્યું નહીં, બિલકુલ આસપાસનો રસ્તો હોય સિમેન્ટનો એવી રીતે જવાનું હતું, પણ ધીમે ધીમે તાપ શરૂ થયો એટલે મીઠાની કરચ હતી, અને મીઠાની સપાટી, એ મીઠાની સપાટી ઉપર પગ મૂકવો એટલે મીઠાની સપાટી તૂટે, અને મીઠાની સપાટી તૂટે એટલે અંદર મીઠું ગરમા ગરમ સાહેબ, પગ લોહી લુહાણ, પાણી હે નહીં સાથે, તરસ વધારે થાય, આખા શરીરનું તાપમાન ઓછું થઈ જાય, ઉપર તાપ, અને આવી રીતે 4, 5, 6 માઇલ જવાનું. પાછા ફરી શકાય એવું નહોતું, આગળ વધી શકાય એવું નહોતું. પગમાં કેટલાક, હું પણ હતો એમાં, તો મારી પાછળ એક મિત્ર હતો રમેશ બાગડી કરીને, એણે કહ્યું કે આપણે જે બનિયન છે આપણું એ પગમાં બાંધીને થોડું ચાલીએ. થોડો સમય તો ચાલ્યું, પણ પછી પાછો ધકધકા આખો પગ બંને, અને લગભગ બેભાન થઈ જવા જેવી દશા. પછી એણે કહ્યું કે હું મારા જે પગલાં પાડું, હું મને ભલે મારા પગ બળે, પણ તમે એ જ પગમાં પગ મૂકો તો થોડી રાહત થશે. આમ કરતાં કરતાં જલોયાથી અમે નગર પારકરનું વડતલૈયા નામનું ગામ છે, પાકિસ્તાનમાં છે, ત્યાં પહોંચ્યા હતા. અને ત્યાં પહોંચ્યા, એક નાનકડું મેલું સરોવર સૈનિકો આપણા હતા એ લઈ ગયા, અને નગર પારકરમાં મેં જોયું આટલા રસ્તામાં કે આ રસ્તા ઉપર શરણાર્થીઓ આવ્યા હતા. કોઈ વાહન નહોતું એમની પાસે. એક જગ્યાએ મને એ સરકારનો નાનકડો એક સિક્કો મળ્યો જાડી ઝાંખરાની નીચે. મને લાગ્યું કોઈક બાળક એ રમતું હશે ને ખોવાઈ ગયું હશે, પણ પીડા અને મહત્વાકાંક્ષા એ સિંધિયત સંઘર્ષનો એક સ્વભાવ છે. અને એટલે વિભાજનમાંથી જે રીતે તમે આવ્યા હશો, વિભાજન પછી પણ જે આ પ્રકાર થયો સંઘર્ષનો, એ કેવળ સિંધી ભાઈઓએ વેઠ્યો છે. અને એટલે ગુજરાતમાં હૃદયપૂર્વક એમનું સ્વાગત થયું છે. આદિપુર તો આદિપુર છે, અહીંથી જે કંઈ આદિ એટલે શરૂઆત થાય છે આખા ગુજરાતમાં અને દેશમાં થાય છે. એટલે એમણે કહ્યું કે આપણે ત્યાં નાગપુરમાં ભવન થયું, નાગપુરવાળાઓએ કર્યું, એ નાગપુર તો કરે, સ્વાભાવિક છે કે નાગપુરની સાથે સંસ્કૃતિ જોડાયેલી છે. એટલે નાગપુર જો કરે તો ગુજરાતમાં થવું જોઈએ, આપણે કરીશું, ચોક્કસ કરીશું. પણ મારે જે કહેવું છે એ આ કે પીડા અને મહત્વાકાંક્ષા સિંધિયતનો સ્વભાવ છે. બીજી પણ એક વાત નાનકડી કહી દઉં કે સિંધી, અહીં મને માયાબેને કહ્યું કે તમે તો સિંધી નથી, એટલે આમ જરા સંકોચથી કહ્યું કે અમે બધા સિંધી. મેં તો તમે બધા સિંધી એવું નહીં, હું પણ સિંધી છું. એટલા માટે છું, રહસ્ય આજ કહી દઉં તમને કે હું જ્યાં જન્મ્યો એ સૌરાષ્ટ્રના જુનાગઢ જિલ્લાનું એક નાનકડું ગામ છે માણાવદર. અને જુનાગઢ અને માણાવદરના નવાબોએ પાકિસ્તાનની સાથે વિલય જાહેર કર્યો હતો 1947માં. 15મી ઓગસ્ટે આખા દેશમાં ત્રિરંગો ફરક્યો હતો, પણ માણાવદર જુનાગઢમાં નહોતો ફરક્યો, કારણ કે નવાબોએ કહ્યું કે અમે તો પાકિસ્તાન સાથે જશું. એ ગયા પણ ખરા, પણ ખરાબ રીતે ગયા, ભાગી છૂટ્યા. આરજી હકુમત આપણી રચાણ અને જુનાગઢ માણાવદર નવેમ્બર 1947માં મુક્ત થયું અને ત્રિરંગો ફરકાયો. પણ મારે બીજી વાત કહેવી છે કે ગુજરાતમાં જે સિંધી ભાઈઓ આવ્યા એ જે જુદે જુદે ઠેકાણે વસી ગયા, અમદાવાદમાં સરદારનગર છે, આદિપુર છે, ગાંધીધામ છે, જેતપુર છે, ઉપલેટા છે, ધોરાજી છે, પાલનપુર છે, સુરત છે, વડોદરા છે, એમ માણાવદરમાં પણ મોટા પાયા ઉપર સિંધી ભાઈઓ આવ્યા હતા. આવ્યા ત્યારે ફટેહાલ
પોતાનું ઘર છોડીને આવ્યા હતા, પોતાની મિલકત છોડીને આવ્યા હતા. ચહેરા ઉપર પ્રશ્નાર્થો હતા. શું કરવું એ પણ પ્રશ્ન હતો. અને એવે વખતે એને અમે સામાન્ય રીતે ગુજરાતમાં બધા જ નિર્વાસિત કહેતા, નિરાશ્રિત, જેનો કોઈ આશ્રય નથી એવા. સાહેબ, એનો ચમત્કાર સિંધી સમાજનો જુઓ. એમણે તાત્કાલિક 1 કે 2 વર્ષમાં એટલો પુરુષાર્થ કર્યો પોતપોતાના વ્યવસાયોમાં, નાના કે મોટા, એ નિર્વાસિતમાંથી, શરણાર્થીમાંથી પુરુષાર્થી બનીને બેઠા છે. આ સામાન્ય વાત નથી. અને સામાન્ય વાત એટલા માટે નથી કે આ સમાજ જીવન આપણું જે છે, રાષ્ટ્ર જીવન છે, એ રાષ્ટ્ર જીવન સાથેનો સિંધિયતનો નાભીનાળનો સંબંધ છે. સિંધુ ન હોય તો હિન્દુસ્તાન ન હોય, અને હિન્દુ ન હોય તો હિન્દુસ્તાન ન હોય, હિન્દુસ્તાનની સંસ્કૃતિ ન હોય. આ એક ઐતિહાસિક તથ્ય છે. આમાં કોઈ અતિરેક નથી, અતિશયોક્તિ નથી. એટલા માટે હું આજે છેલ્લી વાત એ કરવા માગું છું કે મિત્રો, આપણે જે વર્ષમાં બેઠા છીએ, 2019 હવે પૂરું થશે, 20 આવશે. આ દિવસોમાં જે વિભાજનના, વિવાદના, વિસંવાદના, વિતંડાવાદના જે વાદળા ઘેરાયા છે, જે પ્રકારની 2, 4, 5 યુનિવર્સિટીઓમાં વામપંથી વિચારકોએ રાષ્ટ્રદ્રોહના યજ્ઞો શરૂ કર્યા છે, પૂરી સાજિશ છે, કાવતરું છે. મીડિયા પણ કેટલીક વાર એમાં ભરાઈ પડે છે. આપણા સુધી સાચી માહિતી મળતી નથી. આજે જ કહેવામાં આવ્યું કે જામિયા મિલિયામાં વિદ્યાર્થીઓ ઉપર અત્યાચાર કર્યો, પોલીસે કર્યો છે. વાસ્તવિકતા કંઈક જુદી છે. અને તમે જુઓ ટીવી ઉપર તોફાનો જુઓ તો એ જોઈ લેશો તમે કેવા ચહેરાઓ છે. તોફાન કરનારા કોણ છે, શું પહેર્યું છે, જરા બારીકાઈથી જોજો. વડાપ્રધાને આ વાત કરી છે, બારીકાઈથી જોજો, ખબર પડી જશે કે આ કોણ છે, બધા ક્યાંથી આવ્યા છે, કોણે આયાત કર્યા છે, શા માટે કર્યા છે. કારણ કે એ લોકોને ભારત અખંડિત જોઈતું નથી. ખંડ ખંડ કરવું છે, ટુકડે ટુકડે ગેંગ છે આ. અને દરેક ભાષાએ, સિંધી હોય, કાશ્મીરી હોય, ગુજરાતી હોય, હિન્દી હોય, સંસ્કૃત હોય, ઉર્દુ હોય, બધી ભાષાના બધા જ લોકોએ, નાનામાં નાના લોકો અને મોટામાં મોટો લોકોએ જાગૃત થઈને આપણે આ અરાષ્ટ્રીય તત્વોનો સામનો કરવો પડશે. સિંધિયતનો સાંસ્કૃતિક કાર્યક્રમ ભલે થાય, આ સંસ્કૃતિ જાળવવી હોય તો પણ આપણે ભારતને અખંડ રાખવું પડશે. એટલે છેલ્લી વાત મારે એ જ કહેવી છે. એને માટે હું એક નાનકડી વાર્તા કહેવા માગું છું. ટૂંકી છે, બહુ મોટી નથી, ચિંતા નહીં કરશો. આચાર્ય ચાણક્ય, ચંદ્રગુપ્તનો જમાનો, મહારાજા નંદવંશના નંદ, એમણે જે રાજ્ય કરતો હતો એ શોષણ હતું, જુલમ હતો, વિભાજન હતું, દુઃખ હતું પ્રજામાં. ચાણક્યે પ્રતિજ્ઞા લીધી હતી, સંકલ્પ, અને સંકલ્પની સાથે સંઘર્ષ. ચંદ્રગુપ્ત પણ એને શોધી કાઢ્યો. તો સંકલ્પ લીધો હતો અને એ સંકલ્પને પૂરો કરવા માટે એણે પોતાના જીવનનો કણ કણ અને ક્ષણ ક્ષણ લગાવી દીધા. લોકો સમક્ષ ગયો, લોક સંગ્રહ કર્યો, લોક સંપર્ક કર્યો, લોક સંબંધ બનાવ્યો. એકવાર ફરતા ફરતા એને હજી તીવ્ર ઈચ્છા હતી કે મારે કોઈ પણ ભોગે આ શાસનનું પરિવર્તન લાવવું છે, કોઈ પણ ભોગે. પછી એમાં તમે ખાલી એમ કહેવો કે ના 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 આપણે તો ભજન જ કરીએ, ના ચાલે હો સાહેબ. લડાઈ પણ કરવી પડે. અહિંસાની સાથે કેટલીક વાર હિંસા પણ કરવી પડે છે સ્વધર્મને માટે. તો ચાણક્ય ગયા નાનકડા પાટલીપુત્રના કોઈ નાનકડા ગામમાં, નાનકડા ઝૂંપડામાં, કોઈ રાત્રે કોઈ એક જગ્યાએ વૃદ્ધા રહેતી હતી, એને ઘરમાં ગયા. માં, મને ભૂખ લાગી છે, મારે ખાવું છે કંઈક. માં તૈયાર કર્યું, અજાણ્યા હતા તો પણ
જમાડવા બેઠા, જમવા બેઠા. નિમિત્ત હતું જમવાનું. તો ચાણક્ય પૂછ્યું એને કે માં આજકાલ શું ચાલે છે? તો ક્યારે વાત પૂછી ના. આટલો અયાસી, આટલો અત્યાચાર, આટલું સંઘર્ષ, આટલું વિભાજન, દેશ જ રહ્યો નથી સાહેબ. તારી વાત તો સાચી છે કે 70 વર્ષ મને થયા, મને આ હજી આવું ક્યારેય નહોતું જોયું. આવો રાજા હોય? એટલે ચાણક્ય બીજો પ્રશ્ન પૂછે તો શું કરવું જોઈએ? કંઈક રસ્તો બતાવો. પેલી માં ખડખડ હસી, યાર કે હું તો મૂર્ખ છું, ભણતર હું કંઈ ભણી નથી, મને શું ખબર હોય, તું મોટો પંડિત છે, તારે ખબર હોય. તો કે ના ના, તોય પણ કંઈક તો કે. તો એણે કહ્યું કે મારા 70 વર્ષના એક દિવસના અનુભવ પછી મને એવું લાગે છે, અંડરલાઈન, કે દરેક માણસે જાગવું જોઈએ, જાગતા રહેવું જોઈએ. સાહેબ, એક જ વાક્ય, અને એમાંથી ચાણક્ય પોતાના ઘરે નાનકડા ઝૂંપડામાં ગયો, નિવાસ સ્થાને, અને એણે વેદ ને બધું તપાસ્યું, અને એમાંથી એણે સૂત્ર પોતાનું પસંદ કર્યું, રાષ્ટ્રે જાગ્રયામ વયમ. રાષ્ટ્રમાં આપણે જાગતા રહીએ, જ્યાં હોઈએ ત્યાં જાગતા રહીએ. હું વ્યવસાયી છું, વ્યવસાયી તરીકે જાગું. હું વકીલ છું, વકીલ તરીકે જાગું. શિક્ષક છું, શિક્ષક તરીકે જાગું. હું માતા છું, માતા તરીકે જાગું. હું રસોડાની રાણી છું, રસોડામાં જાગીશ, ગૃહિણી થઈ. હું વિદ્યાર્થી છું, સ્કૂલમાં જાગીશ. હું ધારાસભામાં જાગીશ, હું લોકસભામાં જાગીશ, રમતના મેદાનમાં જાગીશ, અને સરહદ ઉપરના મેદાન યુદ્ધ જંગમાં સૈનિક તરીકે પણ જાગીશ. જાગતા રહો, જાગ્રયામ વયમ. મિત્રો, અમદાવાદથી આવ્યો છું એટલે મેં જરાક લાંબુ બોલ્યો, તમે માફ કરજો. પણ મને લાગે છે કે આજે મારે જે આ કહેવું હતું થોડાક શબ્દોમાં કહ્યું છે. બાકી ઘણી બધી વાતો થઈ છે સાહેબ. અમે તો કાયમ સિંધી સાહિત્ય, તમારું સિંધી ભુવન, શું છે આ સિંધી ભારતીય સિંધુ સભા, સાહેબ તમે ભારતીય પણ છો અને સિંધુ પણ છો, એટલે મને એમ લાગે છે કે આ ભારત અને પાકિસ્તાન બેયનું સંગઠન છે. સિંધુ છે સાહેબ, આને થવું જોઈએ. જીએ સિંધ નામની ચળવળ બહુ મોટા પાયા ઉપર સિંધમાં થઈ, બલુચિસ્તાનમાં પણ થઈ, પૂર્વ પાકિસ્તાનના શું હાલ થયા આપણે જોયા, બાંગ્લાદેશ બની ગયો. પ્રજા કાયમને માટે ચૂપચાપ સહન કરતી નથી, એમને ઇમરાન ખાનો જોતા નથી, અને એટલા માટે જીએસની ચળવળ ત્યાં જેટલી થાય, હું બહુ ખુલ્લી રીતે કહેવા માગું છું કે આપણે એને મદદ કરવી છે. આપણે એને મદદ કરીએ, સાહિત્યથી મદદ કરો, વાતચીતથી મદદ કરો. મદદના તો ઘણા રસ્તાઓ છે. અમે સિંધી સાહિત્ય અકાદમીના 100 જેટલા પુસ્તકો અહીં જેઠોભાઈ બેઠા છે, 100 જેટલા પુસ્તકો ગુજરાતી, સિંધી અને ઉર્દૂના પાકિસ્તાન મોકલ્યા છે. કરાચીમાં ગુજરાતી ભાષી, સિંધી ભાષી, ઉર્દુ ભાષી એ જુએ છે, વાંચે છે, વિચારે છે, અને એમ કરતાં કરતાં રસ્તો થશે. આપણે રસ્તો શોધવો જ પડશે સાહેબ. આપણું અખંડ ભારતનું સપનું છે. કોઈ દેશ આમ કરીને આપણી ઉપર બાર્ગેનિંગ કરી જાય ના ચાલે. આપણે ભારત વર્ષ છીએ, હિન્દુસ્તાન છીએ, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન અમારા. તો એને માટે સિંધિયત હોય, કાશ્મીરિયત હોય, ગુજરાતીયત હોય, પંજાબીયત હોય, દ્રવિડિયત હોય, કર્ણાટકીયત હોય, બધાએ એકત્રિત થઈને એક માળ બનીને આગળ વધવું પડશે. અને વધવું એ આપણી ઐતિહાસિક માંગ છે, અનિવાર્યતા છે. અહીં બહુ સરસ કાર્યક્રમો થયા. સિંધુ ભુવન અમદાવાદમાં અવશ્ય થવું જોઈએ.
માયાબેન એમાં સક્રિય છે અને અમારા ભાઈ લખમાણી એ પણ, એ તો પાછળ જ પડી જાય છે. મોટે ભાગે સિંધીઓની એક ટેવ પાછળ પડી જવાની છે. કેટલા સમયથી મને કયા કરે છે આવજો આવજો, 2-3 કાર્યક્રમો કર્યા, બાકી બધા સજ્જનોએ મને છટકવાની ઘણી બધી ટેવ છે એટલે હું છટકી જાઉં છું. પણ આજે નહીં છટકી જઈ શકાય. હું આજે આવ્યો છું અને તમને આટલું કંઈક કહેવાની મને તક મળી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગુજરાત સાહિત્ય અકાદમી, સિંધી સાહિત્ય અકાદમી તમારી સાથે છે. કોઈ પણ પ્રકારના કાર્યક્રમો, ઉત્તમ વિદ્યાકીય કાર્યક્રમ કરો, આવા સાંસ્કૃતિક કાર્યક્રમ, આ કાર્યક્રમ તો તમારે અમદાવાદમાં પણ કરવો જોઈએ, કરવા જેવો છે માયાબેન. સરસ. અમે સંસ્કૃતમાં કર્યો. સંસ્કૃતમાં આ જ નવ સંસ્કાર વિશે ભોપાલની કેટલીક જેમના મા બાપને કોઈ નથી એવી બહેનોએ આવીને સરસ કાર્યક્રમ કર્યો. એક કલાક. અને અખડે ઠઠ આખી પ્રજા. તો પ્રજાને કંઈક જોઈએ છે, પણ જે પ્રજાને જોઈએ છે એની સાથોસાથ એને આપણે જાગૃત કરવાની છે. એ વાત આપણે ન ભૂલીએ. મને લાગે છે કે મારા આ વક્તવ્યને હું વિરામ આપું. આપ સૌએ મને સહન કર્યો એને માટે આભાર. અત્રેથી અમને સહન નહીં પણ બહુ જાણકારી મળી. હું બધા મહેમાનોને આગ્રહ કરીશ કે નીચે આવે તો આપણે જે બીજો આપણો પેજ છે એ સ્ટાર્ટ કરીએ કાર્યક્રમનો. તો અત્રેથી સ્વયંસેવક ઘનશ્યામદાસ, ચલો આપણો ટેબલ નીચે રાખીએ, આપણે બીજો પેજ શરૂ કરીએ. બીજો પેજ શરૂ કરીએ એના પહેલાં એક આ કાર્યક્રમ જે છે साहब इन्हें आखी इन कार्यक्रम के रूपरेखा देना में गुजरल 3-4 महीने का सजी टीम लगल है, पर उनमें विशेष जो है साहब तमें खाली 2 मिनट उभा रहो अने कुकरेजा जी जो विशेष जो इन कार्यक्रम के स्वरूप देने में जिनकी मुख्य भूमिका रही है वो हिकिड़ी जोड़ी है कमल न्यालाणी ए प्रेमलता न्यालाणी. उन्हें खूब इन कार्यक्रम के सफल करने में मेहनत कई है. तो मां उन बिन्हीं के विनंती कंदम जेके भुज खां घट में घट 25 दफ़ा हिते अची करे टोटल रिकॉर्ड कयो आहे. जेको हाणे जेको ॿियो पेज जेको आहे तव्हां ॾिसंदा 50-55 मिंट जो जेको ॿियो पेज ॾिसंदा उनखे तयार करण में घटि हिनखे 4 महीना लॻा आहिनि. त मां हितां खां प्रेमलता न्यालाणी ऐं कमल न्यालाणी ॿिन्हिनि खे विनंती कंदमि. मुकेश भाई उन्हनि जो मोमेंटो खणी अचो त मां पंहिंजे महिमाननि खां ॾियारींदासीं. मां भाभी प्रेमलता न्यालाणी ऐं कमल भाई हिन पासे अची वञो, हितां बि रस्तो आहे, अचो. उहो त अची विया आहिनि. लेडीज़ फर्स्ट मतिलबु पाण खे ताड़ियुनि सां वधाईंदासीं कि सॼो जेको साउंड रिकॉर्ड स्टूडियो रिकॉर्ड इन्हनि कयो आहे जेको हींअर तव्हां ॾिसंदा उहो अद्भुत आहे. सभिनीनि टीम महिनत कई आहे, पर विशेष इहे जेके भुज खां हिते 25 दफ़ा घटि में 25 ॾींहं हिते आया आहिनि ऐं तयारु कयूं. मां महिमाननि खे रिक्वेस्ट कंदमि कि उन्हनि खे शॉल ऐं बुके सां सन्मानित कनि. पंड्या जी ऐं कुकरेजा जी ॿिन्हिनि परिवार जे ॿिन्हिनि व्यक्तियुनि खे कमल भाई ऐं प्रेमलता दीदी खे हितां खां सन्मानित कनि था. पा ताड़ियुनि सां वधाईंदासीं. अरुण खूब खूब धन्यवाद. टेबल हेठि खणी वठिजो साहिब. 1 मिनट ॿियो पेज रेडी आहे पुठियां. हाँ हाणे असां भारतीय सिंधु सभा पारां नई टई खे जेको आहे उहो कीअं हिमथायूं. त साहिब एक છે ને આપણે ઘનશ્યામજી હા એ ॾियनि था हेठि रखनि था. त नई टई खे कीअं असां हिमथायूं इन करे सॼे देश भर में सिंधी ॿारनि जी एंकरिंग एक्टिंग ऐं सिंगिंग कॉम्पिटिशन जेकी सॼे देश भर में कईसीं. त उन कॉम्पिटिशन में લગભગ 1400 વિડીયો અમને 3-3 મિનિટના આવ્યા અને 1400 વિડીયોમાંથી પહેલા પેજમાં 180 પાं વિડીયો जेके સિલેક્ટ कया ऐं उन मां जेके 180 मां 60 सिलेक्ट कया ऐं फाइनल जेके 18 जीतिया उन्हनि मां 2 कच्छ जा हुआ. त मां उन्हनि मां हिननि खे जेके फर्स्ट सेकंड थर्ड आया उनखे सॾु कंदुमि. हिकिड़ी आहे कोमल दयानणी आदिपुर मां, हिते हुजनि त कृपया मंच ते अचनि ऐं पंहिंजो जेको आहे 5000 रुपए जो पुरस्कार
उहो असांजे महिमान खां वठंदा। कोमल दयालानी हिते हुजनि त कृपया मंच ते अचनि। पाण हिन ॿार खे वधाईंदासीं। सॼे इंडिया में 1400 ॼणनि मां हिन जेको आहे बेस्ट परफॉर्म करे ऐं फर्स्ट प्राइज़ जीतईं। पंहिंजे आदिपुर जी धी आहे। हिकिड़ी ॿी नंढी ॿार जानवी, उहा आई हुजे त कृपया मंच ते अचे। उहो बि थर्ड प्राइज़ जेको आहे उहो जीती इंडिया लेवल ते। जानवी आयल आहे। अच बेटा अॻियां। माही हिते हुजे। 2000 रुपए जो थर्ड प्राइज़ हिनखे ॾिनो आहे। त माही असांजे विच में भुजमा, ही ॿार जेको आहे उहा भुजमा जीती आहे। असांजे विच में माही उपस्थित आहे। असां उनखे बि एप्रिशिएट कयूं था कि सॼे इंडिया में उहा बि 1400 ॼणनि मां जेको आहे इहे ॿार जेके कच्छ जा 1400 ॼणनि 3 मिंट जा वीडियो मोकिलिया। उन में फर्स्ट पेज में 180, वरी वापसि खां उनखां घुरायूं, पोइ 60 ऐं फाइनल 18 जेके जीतिया उन मां 2 कच्छ जा हुआ। इहे 2 ॿार, हिकु भुज मां, 2 आदिपुर मां, उन्हनि खे पाण हिमथायूं था। आदिपुर जा ॿार जेको पंहिंजो टैलेंट नेशनल लेवल ते ॾेखारियऊं, उनखे पाण हितां खां हिमथायूं था। खूब खूब धन्यवाद, महिरबानी। हाणे पाण कमल भाई शुरू कयूं। अचो साहिब, आओ।